नमस्कार विद्यार्थी मित्रों, बालाजी एससीटी वती हूँ हितेश भट्ट, आप सबनु हार्दिक स्वागत करूँ छू। आप जोई रह्या छो तेम के हूँ इंग्लिश नी मेगा सीरीज चालू करवा जई रह्यो छू, जेमा आपने कॉम्पिटिटिव एग्जाम स्कूल के कॉलेज ने लगता तमाम इंग्लिश ना जे के पण पॉइंट छे ग्रामर ना ते हूँ बहु सविस्तार रजू करवा जई रह्यो छू। मित्रों, अच्छा नाम छे इंग्लिश फॉर ऑल, सीरीज नु नाम छे इंग्लिश फॉर ऑल। अने आ मेगा सीरीज अंतर्गत हूँ आपने एटली खातरी आपूँ के जो तमाम वीडियो आप पूरेपूरो जो तमाम वीडियो अने जो आप लिस्निंग लर्निंग मोड में लगता जाओ अने नी नोट बनावी अभ्यास करो पूरेपूरा मार्क मळशे, हूँ आपने खातरी आपूँ छू। सामान्य रीते एवं समझवामां आवे कि इंग्लिश में मार्क मळे तो लई लईए, जेटलू आवडे तेटलू शीखी लईए, बाकी इंग्लिश ने जिंदगी भर हाँ डिमांड अने कम्प्लेनों एक सब्जेक्ट बनाने राखता हो विद्यार्थी मित्रों। एनु कारण के मेथोडिकल शीखवानी एक जे पद्धति जे छे क्रमशर के कोईपण भाषा जे छे मित्रों तेने आपणे क्रमशर शीखवी पड़े। तमे कोई एक पॉइंट वचमांथी लई अने शीखवानी कोशिश करो तो एनी मूलभूत तत्व हमेशा नी गिरादरीने कारणे आपने सतत एवं फील थशे कि भाई हूँ आ विषयमां नबळो छूं। माटे एक मददरूप थवाना प्रयास रूपे हूँ एक सीरीज चालू करवा जई रह्यो छूं जेनुं नाम छे इंग्लिश फॉर ऑल। मित्रों, इंग्लिश जे छे कॉम्पिटिटिव एक्जाम में मेक ओर ब्रेक सब्जेक्ट कही शकाय, का तमारी कारकिर्दी बनावी सके का तमारी बगाड़ी पण सके। आवुं न थाय थोड़ाक मार्क माटे पण विद्यार्थीओ रही जाता होय अने ए लोको वाक इंग्लिशनो काटता होय त्यारे खूब दुःख थाय। तो मने मैं आजे आ तक झड़पी छे कि भाई हूँ मारा 30 वर्षना अनुभवनो पूरेपूरो निचोड हूँ आपने आपूँ। अच्छा विद्यार्थी मित्रों, हूँ आपने आ सीरीज अंतर्गत पार्ट ऑफ स्पीच नी अंदर हूँ आज ज रजूआत करवानो छुं कि पार्ट ऑफ स्पीच में कया कया टॉपिक हूँ लईश, त्यारबाद आर्टिकल ए एन ध, पछी सेंटन्स, जुदा जुदा प्रकारना तमाम प्रकारना सेंटन्स आवी जशे, ट्रांसफॉर्मेशन ऑफ सेंटन्स, कंडिशनल सेंटन्स, तमाम प्रकारना सेंटन्स। अच्छा काल दरेक काल हूँ खूब ऊंडाणपूर्वक करावानो छूं मित्रों, કે જેમાં એક્ટિવ પેસિવ અને એને લગતી વર્કફોર્મની ખાલી જગ્યા પણ આવી જતી હોય। એક્ટિવ પેસિવ, તમામ પ્રકારના એક્ટિવ પેસિવ કે જે ઊંચામાં ઊંચી પ્રકારની દાખલી કે બેંકની, પ્રોબેશનરી ઓફિસરની એક્ઝામમાં અથવા એસએસસીની કોઈ પણ એક્ઝામિનેશનમાં, ગુજરાતમાં ક્લાસ 3ની, ગુજરાતમાં ક્લાસ 1-2 કે પોલીસની પરીક્ષા, તમામ પોઈન્ટ ઓફ વ્યૂથી મેં આખા આખા કોર્સની ડિઝાઇન કરેલી છે। ડાયરેક્ટ ઇનડાયરેક્ટ મોડલ ઓક્ઝરીઝ પણ તમામ રીતના આ એક એકના ઉપયોગ, એના નીતિ નિયમો, તેમજ તેના એક્ટિવ પેસિવ છે એ બધું શીખવાડીશ। ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝન, ક્વેશ્ચન ટેગ, સલામ સલો કહી શકાય રોકડીઓ માર્કવાળો, અને પ્રીવિયસ યરના અસંખ્ય પેપરનું સોલ્યુશન કરશું। અહીંયા મેં જે આપને 10 વિકેટ બતાવેલી છે તેના કરતાં હું તમને 10 ગણું વસ્તુ આપને શીખવાડવાનો છું, બરાબર। જેમાં ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો નોંધ લેજો, ક્લાસ 1-2ની અંદર જે ડિસ્ક્રિપ્ટિવ પેપર આવે છે જુદા જુદા રાઇટિંગના, એસે રાઇટિંગ, સર્ક્યુલર રાઇટિંગ, કમ્પ્લેન લેટર રાઇટિંગ, પછી ઓર્ડર રાઇટિંગ, પછી કોમર્શિયલ કોરસ્પોન્ડન્સને લગતા રાઇટિંગ, તમામ પ્રકારના રાઇટિંગ પણ હું આપને શીખવાડવાનો છું। તો વિદ્યાર્થી મિત્રો મેક્સિમમ લાભ લેવા વિનંતી। અચ્છા સૌથી વધારે મહત્વપૂર્ણ બાબત છે તે આ, બરાબર વિદ્યાર્થી મિત્રો, આખ્યાખો કોર્સ હું આપને યુટ્યુબના માધ્યમ દ્વારા ફ્રી આપવાનો છું, બરાબર, હા સંપૂર્ણ કોઈપણ જાતના ચાર્જ લીધા વિના। અને આપના જે કોઈ પણ પર્સનલ પ્રશ્ન હોય મને આપ કોમેન્ટમાં રજૂ કરજો, એનો પણ હું જવાબ આપતો રહીશ કન્ટિન્યુઅસ, એ પણ હું જવાબદારી સ્વીકારું છું, માટે સતત જોડાયેલા રહેજો। અચ્છા હવે લેસન 1ની વાત કરીએ આપણે, તો લેસન 1ની રૂપરેખા આપું છું હું અત્યારે આપને ખાલી, બરાબર। લેસન 1નું નામ છે પાર્ટ ઓફ સ્પીચ, બરાબર। પાર્ટ ઓફ સ્પીચ એટલે શું? તો કે જેનાથી વાક્ય બને તે, પાર્ટ ઓફ સ્પીચ, સ્પીચનો મતલબ અહીંયા વાક્ય, વાક્યનો ઘટક, જેનાથી વાક્ય બને તે, તો એના વિશે હું આપને ડીપમાં અભ્યાસ કરાવવાનો છું, બરાબર। અચ્છા પાર્ટ ઓફ સ્પીચમાં કઈ કઈ બાબત આવશે?
बराबर समझो, पार्ट ऑफ स्पीच એટલે શું? बराबर समझो मित्रों, વાક્યના ઘટક તત્વો. बराबर. अच्छा, વાક્યના ઘટક તત્વો એટલે ताकि हूँ एम कहूँ कि आई एम हितेश, तो आ त्रण शब्दों त्रे त्रण घटक तत्व कहवाई जेना विषे हूँ विश्लेषण आज करवा छू, जेना विषे हूँ डीप में समझाईश आपने. तो आ वाक्य घटक तत्व कहवाई. बराबर. अच्छा, पार्ट ऑफ स्पीच शू करे छे? तो के वाक्यों ने बनावे छे. बराबर. अच्छा विद्यार्थी मित्रों, कोई वाक्य सेना थी बने? तो के वाक्य शब्द थी बने. बराबर. शब्द थी शू बने? तो के वाक्य. बराबर. वाक्य थी शू बने? तो के एक पेरेग्राफ बने. बराबर. पेरेग्राफ थी आके शू बने? तो के आखे आखू लखाण राइटअप बने. तो बराबर समझो, आपने सारा में सारी रीते अंग्रेजी शीखवा माटे दरेक शब्द शू छे, ए कयो गुणधर्म धरावे छे एना विशे ख्याल हशे आपने, तो आप बहुत सरलताथी इंग्लिश शीखी सकशो. वाक्य ने बनावे छे. हवे विद्यार्थी मित्रों, वाक्य ने बनावे छे एटले शू? तो के बराबर समझो. अच्छा, हाँ, पार्ट ऑफ स्पीच नो उपयोग कर्या विना वाक्य बनी ज न सके. बराबर. पार्ट ऑफ स्पीच एटले शू? तो के 8 + 3 = 11 वस्तुओ छे. ए 11 वस्तु आपनी समक्ष रजू करीश अने प्रूव करीश के एना विना कोई दिवस वाक्य शक्य ज नहीं बने. हमणा नेक्स्ट स्लाइड नी अंदर आपने शीखवाड़ू छू के कई 11 वस्तु. बराबर. वाक्य ने अर्थसभर बनावे छे. तो वाक्य ने अर्थसभर कई रीते बनावे छे? तो के बराबर समझो, काळ, काळ एटले के समयनी दृष्टिए अर्थसभर बनावे छे. बराबर. बोलनार जे बोलवा मांगे छे सांभळनार ते ज समझे अने ते धारेलो जवाब आपे वक्ता ने. तो माटे एक आवी वैज्ञानिक गोठवणी छे मित्रों पार्ट ऑफ स्पीच एटले. समझाणो? अच्छा, वक्ताना मननी वात लोको सुधी पहोंचाड़े. बराबर. अच्छा, जो वाक्य व्यवस्थित रीते ग्रामरनी दृष्टिए गोठवेलू न होय तो वक्ता गमे जेटू बोलशे त्यां सुधी पहोंचशे ज नहीं. बराबर समझो, हूँ आपने एक वाक्य कहूँ कि हूँ गई काले आपने मळीश अथवा आवती काले मळ्यो हतो. तो भूत अने भविष्य बे काळ भेगा थाय छे, मगज स्वीकारशे नहीं, माटे एवी गोठवण करेली छे कि गई काले हूँ आपने मळ्यो हतो. तो गई काल साथे शू आवशे? हतो. आवती काले हूँ आपने मळीश, तो आवती काल साथे शू राखेलो छे? तो आवी रीते जो रजूआत करेली होय पार्ट ऑफ स्पीचथी तो वक्ता मननी वात लोको सुधी पहोंचाड़ी शके एम कहे छे. बराबर. अने बराबर समझो मित्रों, आ जे पार्ट ऑफ स्पीच जे छे एनी जे वाक्य में जुदी जुदा प्रकार की गोठवणी जे छे तेने ज आपणे ग्रामर एटले के व्याकरण कहीए छे. तेने ज आपणे शू कहीए छीए? व्याकरण कहीए छीए आपणे. बराबर समझो मित्रों. अच्छा, हवे पार्ट ऑफ स्पीच में कई कई बाबत आवे? तो सौथी पहला बाबत आवशे वर्ब. वर्ब एटले क्रियापद. क्रियापद एटले शू? तो के क्रिया दर्शावे ते. आ शू काम करशे? क्रिया दर्शावशे. क्रिया दर्शावे ते शू कही शकाय? वर्ब. जेनी एक एक चेप्टर के एक एक बबे वीडियो बनावी अने हूँ आपने वर्ब ने इते शीखवाड़ीश हूँ तमने डीप में. बराबर. अच्छा, पछी शू आवशे? एडवर्ब. क्रिया विशेषण. तो के क्रिया विशेषण एटले शू मित्रों? तो के क्रियाना अर्थ में वधारो करे ते. क्रियाना अर्थ में वधारो करे ते. तो क्रिया विशेषण एटले शू? तो के क्रियाना अर्थ में वधारो. तो के केवी रीते? ચાલવું. તો કે કેવી રીતે? ઝડપથી ચાલવું. બરાબર. તો વાહન ચલાવવું. તો કે કેવી રીતે? તો કે બેદરકારી ભર્યું ચલાવવું. બેદરકારી ચલાવવામાં કંઈક ઉમેરવામાં આવે છે. બરાબર. અચ્છા, એવી રીતે બોલવું. તો કે ખૂબ ઝડપથી બોલવું, ખૂબ ધીમેથી બોલવું. તો આ ક્રિયાના અર્થમાં વધારો કરે તે ક્રિયા વિશેષણ. પછી નાઉન. નાઉનને આપણે શું કહીએ? તો કે નામ કહીએ આપણે. શું કહીએ નાઉન ને આપણે? શું કહીએ? નામ. બરાબર. અચ્છા, પછી પ્રોનાઉન. પ્રોનાઉન એટલે તો કે સર્વનામ. નામના બદલે જે વપરાય તે. સર્વનામ એટલે નામના બદલે વપરાય તે. નામને બદલે વપરાય તે. તો એક એક પ્રોપર્ટી હું આપને ડીપમાં શીખવાડવાનું છું મિત્રો. બરાબર.
પછી આવશે એડજેક્ટિવ. એડજેક્ટિવ એટલે શું? વિશેષણ. તો કે જે નામના અર્થમાં વધારો કરે તે. કોના? તો કે નામના અર્થમાં વધારો કરે. નામના અર્થમાં વધારો કરે તેને શું કહેશું આપણે? એડજેક્ટિવ, વિશેષણ. કન્જંક્શન, સંયોજક. બરાબર. તો સૌથી વધારે જે સંયોજક આપણે વાર્તા વાપરતા હોય મિત્રો, એ સંયોજક કયું ખબર છે? પરંતુ. અને પરંતુ પછી શું હોય? વિરોધાભાસ હોય મોટા ભાગે. આ બાજુ હકારાત્મક વાત કીધી હોય, પરંતુ પછી નકારાત્મક હોય. તમે જોજો તો પરંતુ જે છે મોટો મોટો સંયોજક છે. આ તમે ખાલી એક્ઝામ્પલ આપ્યું, એક એક વસ્તુ હું આપને ખૂબ ડીપમાં શીખવાડવાનો છું મિત્રો. પછી આવશે ઇન્ટરજેક્શન, એટલે કે ઉદ્ગાર વાચક. બરાબર સમજો, ઇન્ટરજેક્શન છે, માઇકલ જેક્સન નથી. બરાબર. ઉદ્ગાર વાચક, તો કે ઉદ્ગાર વાચકની નિશાની મોટાભાગે આપણે આવી જોતા હોઈએ છીએ. બરાબર. તો આ પણ એક પ્રોપર્ટી છે પાર્ટ ઓફ સ્પીચની. પછી જોઈએ પ્રિપોઝિશન. પ્રિપોઝિશન નામયોગી અવયવ, સૌથી વધારે મોટા મોટો ટોપિક મિત્રો, અને સૌથી વધારે તમામ લેવલમાં જેની ખાલી જગ્યા પૂછાતી હોય કોઈ પણ પ્રકારે, એ પ્રિપોઝિશન, જે હું એક સેપરેટ ટોપિકના ઘણા બધા વિડીયો બનાવીશું. બરાબર. અચ્છા, હવે આપણે જોઈએ તો અહીંયા આપણે થોડુંક પેલા કેપ્શનને કારણે દબાઈ જાય છે, પણ હું અહીંયા લખું છું કે આ શું છે? તો કે સબ્જેક્ટ, એટલે કે કર્તા છે. આ શું છે? કર્તા, સબ્જેક્ટ. બરાબર. તો આ 1 2 3 4 5 6 7 8 આઠ ઉપરાંત આ નવમી બાબત છે પાર્ટ ઓફ સ્પીચમાં. મુખ્ય તો એ આઠ બાબત જ ગણાય છે પાર્ટ ઓફ સ્પીચમાં, પણ તમારી સમજણ સરળ રહે એટલા માટે સબ્જેક્ટ એટલે કે કર્તા. બરાબર. મેં એક બદલ લીધું છે, તો આના વિશે પણ હું નેક્સ્ટ વિડીયોમાં સમજાવવાનો છું આપને કે કર્તા કોને કહેવાય. બરાબર. પછી આવશે ઓબ્જેક્ટ, કર્મ. મિત્રો, અંગ્રેજી શીખવા માટે, એક્ટિવ પેસિવ શીખવા માટે સૌથી વધારે મહત્ત્વની બાબત છે કર્મ. કર્મ એટલે શું? તો કે કર્તા દ્વારા જે ક્રિયા કરવામાં આવે તેની અસર જેના પર પડે તે. દાખલા તરીકે અત્યારે હું એમ કહી શકું કે હું આપને અંગ્રેજી ભણાવી રહ્યો છું, તો હું શું ભણાવી રહ્યો છું? અંગ્રેજી. તો એ કર્મ કહેવાય. કોને ભણાવી રહ્યો છું? કે આપને, મતલબ વિદ્યાર્થીઓને. તો વિદ્યાર્થીઓ પણ કર્મ કહેવાય. તો કર્મને આ રીતે ઓળખી શકાય, મોસ્ટ ટાઈમ પી ટોપિક એઝ ફાર એઝ ઇંગ્લિશ ગ્રામર ઇઝ કન્સર્ન. પછી નેક્સ્ટ જોઈએ તો સહાયકારક ક્રિયાપદ. મિત્રો, સહાયકારક ક્રિયાપદ માટે હું એટલું કહી શકું કે વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણનો 50% ભાર, મોર દેન 50-60% વેટેજ જે છે એ કોઈ પણ ભાષાના ગ્રામરમાં હેલ્પિંગ વર્બ એટલે સહાયકારક ક્રિયાપદ જ ઉપાડતું હોય. બરાબર. અચ્છા, નેક્સ્ટ સ્લાઇડ પર જઈએ તો પાર્ટ ઓફ સ્પીચ. બરાબર. તો પાર્ટ ઓફ સ્પીચ અંતર્ગત આપને ખ્યાલ આવે કે ગુજરાતીના વાક્યની અંદર કેવી રીતે વિશ્લેષણ કરી શકાય. ગુજરાતીમાં એક વખત આપણને ખ્યાલ પડશે તો અંગ્રેજીમાં સરળતા રહેશે. અને અત્યારે જે હું આપને પ્રેક્ટિસ કરાવું છું તેની કાયમ માટે ટેવ પાડવાની. જેટલી તમે ઝડપથી અને વધુ વધુ રિપીટેશન કરશો એટલું અંગ્રેજી ઝડપથી આવડશે. તો મિત્રો, એક સમજી લેજો, અંગ્રેજી હું તમને અંગ્રેજી ભાષામાં ન શીખવાડી શકું, કારણ કે તમારી વિચારની ભાષા ગુજરાતી છે અને માટે ગુજરાતીમાં વિશ્લેષણ બહુ જરૂરી છે. તો વિશ્લેષણ કરીએ આપણે. દાખલા તરીકે અહીંયા મેં એક વાક્ય લખ્યું છે કે હું છાપું વાંચું છું. તો હું પ્રથમ પુરુષ એકવચન કરતા, હું પ્રથમ પુરુષ એકવચન કરતા. બરાબર. વાંચવાની ક્રિયા કરું છું. કઈ ક્રિયા કરું છું? વાંચવાની. બરાબર. તો હું શું વાંચું છું? તો કે છાપું. તો શું વડે પ્રશ્ન પૂછવાથી શું મળે? તો કે કર્મ મળે. શું મળશે? કર્મ. અને છું શું છે? તો બરાબર છે, લખજો, સહાયકારક ક્રિયાપદ છે. શું છે? સહાયકારક ક્રિયાપદ. તો આવી રીતે એક એક વાક્યનું વિશ્લેષણ કરવું પડે. હું કરતા, છાપું, કર્મ, વાંચું, મુખ્ય ક્રિયા. શું છે? વાંચવું એ મુખ્ય ક્રિયા છે અને છું એ સહાયકારક ક્રિયાપદ છે. બરાબર. એ જ રીતે બીજું વાક્ય આપણે લઉં તો રમેશ છાપું વાંચે છે. રમેશ, તો કે રમેશ ત્રીજો પુરુષ એકવચન. શું વાંચે છે રમેશ? તો કે છાપું. તો છાપું શું થયું? કર્મ થયું. શું થયું? કર્મ. બરાબર. અને છે એ શું છે? સહાયકારક ક્રિયાપદ. અને વાંચે શું છે? તો કે મુખ્ય ક્રિયાપદ. બરાબર. એવી જ રીતે જોઈએ ચિત્તો, તો કે ચિત્તો ઝડપથી દોડે છે. તો ચિત્તો કયો પુરુષ થયો? ચિત્તો હું છું. તમે છો? તો કે ના.
હું બોલનાર નથી, તમે સાંભળનાર નથી, તો ચિત્તો કોક ત્રીજાની જ વાત કરી છે. ત્રીજો પુરુષ એક વચન. અહીંયા પણ એ જ રીતના લેવાનું કે ત્રીજો પુરુષ, પુરુષ ઓળખતા બહુ આવડું જોશે મિત્રો તમને વ્યાકરણ માટે. રમેશ માટે હું એમ કહી શકું, હું રમેશ છું, તો કે ના. તમે રમેશ છો, તો કે ના. તો રમેશ કયો થયો? ત્રીજો પુરુષ, બરાબર, થર્ડ પર્સન. એ રીતે ત્રીજો ચિત્તો શું થયો? થર્ડ પર્સન સિંગ્યુલર. અચ્છા, ચિત્તો કઈ ક્રિયા કરે છે? તો કે દોડવાની. ચિત્તો કેવી રીતે દોડે છે? તો કે ઝડપથી. ક્રિયા ના અર્થમાં વધારો થયો દોડવામાં? તો કે હા. તો ઝડપથી શું થયું? ક્રિયા વિશેષણ થયું. અહીંયા શું થયું? છે, બરાબર. છે શું છે? તો કે સહકારક ક્રિયાપદ છે. આ વાક્ય બરાબર સમજજો મિત્રો. અહીંયા હું આપને કહી શકતો હતો કે વાંચવાની ક્રિયા છાપા પર પડતી હતી. અહીંયા ચિત્તો ઝડપથી દોડે છે, એની અસર કોની પર પડશે? મારા તમારા પર તો પડશે નહીં. માટે આ વાક્યમાં કર્મ છે જ નહીં, અને માટે આ વાક્યને કેવું કહેવાશે? અકર્મક વાક્ય કહેવાશે. શું કહેવાશે? અકર્મક વાક્ય કહેવાશે. અને અકર્મક વાક્યનું પેસિવ વોઇસ ન થાય, બરાબર સમજો મિત્રો. આ રીતે વિશ્લેષણ કરતા કરતા શીખવાડીશ આપને. અચ્છા, આપણે અઘરું કામ કરીએ છીએ તો અહીંયા તમને જુદા જુદા પાર્ટ ઓફ સ્પીચ સમજાવવા માટે મેં એક્ઝામ્પલ લીધેલા છે. આપણે તો કે પ્રથમ પુરુષ બહુવચન. કામ કરીએ છીએ, શું કરીએ છીએ? કામ, બરાબર. તો આ કામ શું થયું? શું કરીએ છીએ? તો કે કામ. કામ શું થયું? કર્મ થયું. આ શું થયું? કર્મ. પણ કેવું કામ કરી છીએ? તો કે અઘરું. તો કે નામના અર્થમાં વધારો કર્યો? તો કે હા. તો આ શું થયું? વિશેષણ થયું. અઘરું શું થયું? ડિફિકલ્ટ. ડિફિકલ્ટ શું થયું? વિશેષણ થયું, બરાબર. કરીએ તે મુખ્ય ક્રિયાપદ, છીએ તે સહાયકારક ક્રિયાપદ. અચ્છા, અહીંયા પાંચમું વાક્ય જોઈએ. મારે વાંચવું છે પરંતુ મારી પાસે સમય નથી. તો બરાબર સમજો, વાંચવું, વો વી વુ વા એટલે વોન્ટ આવે. શું આવશે? વોન્ટ. આવી ઘણી બધી ચાવી આપીશ તમને. તો શું આવશે? આઈ વોન્ટ ટુ રીડ. આઈ વોન્ટ ટુ રીડ. પછી સંયોજક આ શું આવશે? બટ. બટ આઈ હેવ નો ટાઈમ. મારે વાંચવું છે પરંતુ મારી પાસે સમય નથી. તો અહીંયા આપણે સંયોજક સમજાવવા માટે મેં આ વાક્ય લીધેલું છે. તો બરાબર સમજો, અહીંયા ઈચ્છા બતાવે છે. વાંચવું છે, આમાં ક્યાંય બરાબર ઈચ્છા નથી દર્શાવી કે મને એવી ઈચ્છા છે કે હું વાંચવું છે. પણ આ વો વી વુવા જ્યાં આવશે ત્યાં વોન્ટ વપરાશે, બરાબર ધ્યાન રાખજો. શું સુંદર દ્રશ્ય છે, બરાબર. વોટ અ ફાઇન સીન. વોટ અ ફાઇન સીન, એસઈ એની. તો આ ઉદ્ગારનું છે ચિહ્ન. જ્યારે આપણે તાત્કાલિક કોઈ બાબતમાં પ્રતિક્રિયા આપી કોઈ પણ જાતના આયોજન વિના, એ પ્રતિક્રિયા કોઈ પણ જાતની હોય તો એને શું કહેવાય? ઉદ્ગાર કહેવાય. તો વોટ અ ફાઇન સીન, બરાબર સમજો. વોટ આગળ હોવા છતાં તે પ્રશ્નાર્થ બનતું નથી, કારણ કે ઉદ્ગાર છે, માટે ઉદ્ગારની નિશાની મૂકવાની આવે, બરાબર. તો આને શું કર્યું કહેવાય? વિશ્લેષણ કર્યું કહેવાય. હું અંગ્રેજી શીખવા અહીં આવું છું, બરાબર. થોડું કરેક્શન કરું, અહીં આવું છું અથવા આવી છું, બે લખી શકાય, બરાબર. તો બરાબર સમજો, અહીંયા શીખવું અને આવવું, બરાબર, આ પહેલું ક્રિયાપદ અને બીજું ક્રિયાપદ છે, બરાબર. તો આવા વાક્યો તમને ગુજરાતીમાં વાંચતા તરત જ ખબર પડી જવી જોઈએ કે ભાઈ તમે શું વાંચો છો, શું કરવા માગો છો. એકવાર તમે આ વિશ્લેષણની પ્રક્રિયા પૂરી કરો તો તમને બહુ ઇઝી લાગશે. વિદ્યાર્થીઓ રસપ્રદ વાર્તા ધ્યાનપૂર્વક વાંચે છે. તો બરાબર સમજો, વિદ્યાર્થીઓ ત્રીજો પુરુષ બહુવચન. રસપ્રદ એટલે શું? તો કે વિશેષણ છે. કેવું? ઇન્ટરેસ્ટિંગ. અને ધ્યાનપૂર્વક એ શું છે? તો કે વાંચવાની ક્રિયા કેવી છે? ધ્યાનપૂર્વક. તો એટલા માટે આ શું થયું? ક્રિયા વિશેષણ એડવર્બ થયું. તો એક વાક્યની અંદર આપને જે કોઈ પણ પ્રોપર્ટી આવતી હોય એનું જો એકવાર વિશ્લેષણ આપને આવડી જશે તો અંગ્રેજી આપના માટે બહુ સરળ રહેશે. આવું વિશ્લેષણ કરાવતા કરાવતા તે ગુજરાતી અને ઇંગ્લિશમાં હું આપને તમામ વસ્તુ શીખવાડવાનો છું. માટે મહેરબાની કરી મારા તમામ વિડીયો પૂરા જોવા, અને જો આપને ગમતું હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ કરો. આપને શીખવા માટે જે કંઈ પણ જરૂરી હશે
ए तमाम बाबत हूँ आपने सतत रजू करते जातो होईश बराबर। तो विद्यार्थी मित्रों आ तके आ पहलो वीडियो नु समापन अहीं ज करू छू माटे हूँ आशा राखू छू कि आप सौ कंटीन्यूअस मारो वीडियो जोजो अने आ ज्ञान प्राप्ति ना प्रवाहनी अंदर सतत वहेता रहेशू आपणे। ओके विद्यार्थी मित्रों धन्यवाद, जय हिंद।